ભારતનું બંધારણ. ભારતના બંધારણમાં જોઈએ રાજ્યનું મંત્રી પરિષદ. રાજ્યના મંત્રી પરિષદમાં 3 પ્રકારના મંત્રીઓ હોય છે, જેમાં કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી, નાયબ કે ઉપમંત્રી. મંત્રી પરિષદમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા તે વિધાનસભાના સભ્યોની કુલ સભ્ય સંખ્યાના 15%થી વધુ ન હોવી જોઈએ. હવે રાજ્યના મંત્રી પરિષદને વિગતવાર સમજીએ. અનુચ્છેદ 163 અનુસાર રાજ્યપાલને મદદ કરવા અને સલાહ આપવા માટે મંત્રી પરિષદની રચના કરવામાં આવે છે, જેના વડા મુખ્યમંત્રી હોય છે. જ્યારે રાજ્યપાલે પોતાની વિવેક બુદ્ધિ પ્રમાણે કાર્ય કરેલ યોગ્ય છે કે કેમ તેવો પ્રશ્ન ઉદ્ભવે ત્યારે રાજ્યપાલનો નિર્ણય આખરી ગણાય છે. રાજ્યના મંત્રી પરિષદની નિમણૂક કોણ કરે છે? અનુચ્છેદ 164 પ્રમાણે રાજ્યપાલ દ્વારા મંત્રી પરિષદની નિમણૂક કરવામાં આવે છે, જેમાં મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરશે અને મુખ્યમંત્રીની સલાહથી અન્ય મંત્રીઓની નિમણૂક પણ રાજ્યપાલ જ કરશે. રાજ્યના મંત્રી પરિષદને શપથ કોણ લેવડાવે છે? બંધારણની 3જી પરિશિષ્ટ અનુસાર મુખ્યમંત્રી અને તમામ મંત્રીઓને શપથ રાજ્યપાલ લેવડાવે છે. જો કોઈ વ્યક્તિ મુખ્યમંત્રી કે કોઈ અન્ય મંત્રી તરીકે નિમણૂક પામે અને તે સદનનો સભ્ય ન હોય તો 6 મહિનામાં ગમે તે એક સદનના સભ્ય બનવું પડે છે. રાજ્યના મંત્રી પરિષદના પગાર અને ભથ્થા. મંત્રી પરિષદને બંધારણની 2જી પરિશિષ્ટ મુજબ પગાર ભથ્થા આપવામાં આવે છે. રાજ્યના મંત્રી પરિષદનો કાર્યકાળ. મંત્રી પરિષદનો કાર્યકાળ નિશ્ચિત નથી. મુખ્યમંત્રીના રાજીનામા કે મૃત્યુ સમયે મંત્રી પરિષદ આપોઆપ રદ થઈ જાય છે. જો વિધાનસભામાં મંત્રી પરિષદ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવે અને પસાર થાય તો સમગ્ર મંત્રીમંડળે રાજીનામું આપવું પડે છે. હવે જોઈએ રાજ્ય મંત્રી પરિષદની જવાબદારીઓ. તેમાં પ્રથમ વ્યક્તિગત જવાબદારીઓ. મંત્રીઓ વ્યક્તિગત રીતે માત્ર રાજ્યપાલને જવાબદાર છે. મંત્રીઓ રાજ્યપાલની મરજી હોય ત્યાં સુધી પદ પર રહી શકે છે. બીજી સામૂહિક જવાબદારી. મંત્રી પરિષદ સામૂહિક રીતે વિધાનસભાને જવાબદાર છે. જો વિધાનસભામાં અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર થાય તો સમગ્ર મંત્રીમંડળે રાજીનામું આપવું પડે છે. તો મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન અવશ્ય પ્રેસ કરો, જેથી કરીને નવા વિડીયોની નવી નોટિફિકેશન તમને મળતી રહે.